حول ولا قوة إلا بالله العلي العظيم حسبنا الله ونعم الوكيل ونعم المولى ونعم النصير أعوذ بالله من الشيطان اللعين الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله الذي لا يبلغ مدحته القائلون ولا يحصي نعماءه العادون ولا يؤدي حقه المجتهدون الذي لا يدركه بعد الهمم ولا يناله غوص الفتن الذي ليس لصفته حد محدود ولا نعت موجود ولا أجل ممدود ولا وقت معدود فطر الخلائق بقدرته ونشر الرياح برحمته وبتد بالصخور ميدان أرضه جلت وعظمت الصلاة والسلام على شرف الأنبياء والمرسلين وشفيع المذنبين ورحمة للعالمين وخاتم النبيين مولانا مولاي الثقلين جد الحسن والحسين أبي القاسم محمد وعلى آله الطيبين الطاهرين المعصومين المظلومين ولعنة الله على أعدائهم وغاصب حقوقهم ومنكر فضائلهم أجمعين إلى قيام يوم الدين أما بعد فقد قال الإمام الباقر عليه الصلاة والسلام في زيارة العاشوراء أن يجعلني معكم في الدنيا والآخرة صلاة محمد وآل محمد أعزائي المحترم اپنی گفتگو کہ امام علیہ السلام نا ساچا ساتھی کون بنی شکے کیوی ریتے بنی شکے اینا اوپر چالی رہی چھے اے سلسلہ ما آج بیجی مجلس گئی کالے اپنی خدمت ما پیش کریو کہ ساتھی بنوانو فائدو سو چھے انہ جے لوکو ساتھی نتھی انہ نقصان سو چھے امام علیہ السلام نے ساتھ رہو کھرے کر ایک ایوو میڈل چھے ایک ایوی خوبی چھے کہ دنیا نا اندر اینا مقابلہ ما بیجی کوئی پر وستو آوی شکتی نتی ایوو شرف انے ایوی عزت چھے امام علیہ السلام نا ہمرا رہو ساتھ رہو کہنے دنیا نا اندر پر عزت انے آخرت ما پر عزت اللہ سبحانہ وتعالی راکھے لی چھے تو سو در ایک انسان جے آج نا زمانہ میں اگر آپ نے کہیے جارے ماہ محرم نے شروعات تھا جارے ازادارہ نے امام حسین علیہ السلام مجلس برپا کرے پتانو کام بندو چھوڑی نے جلوس ماتم انے ازاداری میں مشغول ہوئے تیارے بیجا مسلمان لوکو ماں امک لوکو جارے جوان نوی نسل امک سوال اُبھا کرتی ہوئی کہ جارے آلوکو پر مسلمان آپرے پر مسلمان آلوکو پر امام حسین نے مانے چھے آپرے پر امام حسین علیہ السلام نے مانے چھے تو شاہ ماتے آلوکو امام حسین نو غم مناوے چھے انہیں آپرے امام حسین نو غم نتی مناوتا ابھی یا مسلمان بھائینا
જવાનો આ રીતે એ લોકોને સવાલો કરતા હોય છે, પરંતુ જ્યારે એ લોકો જવાબ એમને એ જ આપે છે કે આપણે મોહબ્બત કરીએ છીએ એ સાચી મોહબ્બત છે અને આ લોકોની મોહબ્બત એ સાચી નથી. બહરહાલ એટલે કે ઇમામે હુસૈન અલી સલામનો સાથ માટે હર ઇન્સાન, દરેક ઇન્સાન એ જ કોશિશ કરે છે કે અમે ઇમામે હુસૈન અલી સલામના સાથી બની જઈએ. પરંતુ હા, ઇમામોના જમાનામાં પણ અમુક લોકો ઇમામને સામે આવ્યા, મૌલા અમે તમારા સાથી, અમે તમારા મોહી, અમે તમારાથી મોહબ્બત કરવા વાળા છે, દાવો કરતા હતા. ઇમામ તરત સાફ કહી દે છે, ખોટું ના બોલો. ઇમામ અલૈહિસ્સલામની મોહબ્બત, અમારા સાથીની મોહબ્બત તમે કહો છો, આ તું જૂઠું બોલી રહ્યો છે, તું અમારો સાથી નથી. સામે વાળો ચાહે છે કે ઇમામનો સાથે બનીને હું ઇમામ અલૈહિસ્સલામ પાસે એક પ્રકારની સનદ લઈ લઉં, એક પ્રકારનું લખાણ લઈ લઉં, જેથી કરીને કે હું ઇમામ અલૈહિસ્સલામનો સાથી બની જાઉં. પરંતુ ઇમામ કહે છે તું સાથી નથી. તો આ વસ્તુથી સમજાય છે કે ખરેખર ઇમામ અલૈહિસ્સલામના સાથી બનવું કેટલી મહાન અને કેટલી બુઝુર્ગી અને કેટલી અઝમત વાળી વસ્તુ છે. અલહમદુલિલ્લાહ, આપણે એક એક વસ્તુ કરીને બયાન કરશું અને જોશું કે જે લોકો ઇમામ અલૈહિસ્સલામના સાથી બની ગયા એ લોકોએ શું પામ્યું અને જે લોકો નથી બન્યા એ લોકોએ શું ખોયું. હર ઇન્સાન ખોટ અને નફો જોતો હોય છે. તો આપણને આ જિંદગી અલ્લાહ સુબહાનહુ તઆલા આપેલી છે, ઈમાનના સાથી બનીને આપણે પણ અઝમત હાસિલ કરી શકીએ છીએ. જો તારીખના અંદર અલગ અલગ નમૂના મળે છે જે આપણી ખિદમતમાં પેશ કરું, જેથી આપણને સમજમાં આવે કે કેવા કેવા લોકો જે ઇમામ અલી સલામના સાથી બન્યા. કેટલા અસાબ ગઈકાલે તમારા સામે બે ત્રણ નવા નામ પેશ કર્યા હતા, કાસિદ કર્શ, જે લોકો શબે આશુરના ઇમામના સાથે બની જાય છે. અને અમુક લોકો એવા જ્યારે અલ્લાહના રસૂલના નવાસા મૌલા મજનુમે કરબલા ઇમામે હુસૈન અલી સલાતુ વસલામ જ્યારે મદીનાથી નીકળે છે તો શું જે કરબલામાં આવ્યા એટલા જ માણસો નીકળ્યા હતા? નહીં અઝીઝો, એવું નથી કે જે કરબલામાં પહોંચ્યા નહીં. જ્યારે મદીનાથી નીકળે છે ઇમામે હુસૈન અલી સલામના સાથમાં બહુ ઘણા માણસો હતા. શા માટે એ લોકો સાથે હતા? એટલા માટે સાથે હતા, અરે ફરજંદે રસૂલ છે, આ તો જશે અગર યઝીદના મુકાબલાના અંદર જંગ પણ થશે તો ચોક્કસ જાહેરન જંગ જીતવાની છે અને બહુ વધારે માલે ગનીમત મળશે. યઝીદની બહુ મોટી હુકુમત છે, બહુ વધારે માલ મળશે, પૈસા મળશે, સોનાના સિક્કા મળશે અને કેટલા જાનવર ને બધું મળશે, સવારીઓ મળશે, ઊંટ મળશે. અમુક લોકો આવતા ગયા. ઇમામે હુસૈન અલી સલામ લોકોને ચેતવતા ગયા, આપણે મોત તરફ આગળ વધી રહ્યા છે, આપણે મોત તરફ આગળ વધી રહ્યા છે. તો પછી એક એક કરીને ખસકતા ગયા. એ લોકોના અંદર એક કેપેસિટી નહોતી, લાયકાત નહોતી કે ઇમામના સાથે બની શકે. એ લોકોની નજરમાં ઇમામે હુસૈન અલી સલામ નહોતા, એ લોકોની નજરમાં ફક્ત પોતાનો માલ હતો. જ્યારે ફક્ત માલ હતો, જોયું કે ઇમામ વારંવાર કહી રહ્યા છે કે નહીં આપણે મોત તરફ વધી રહ્યા છીએ, આપણે હર કદમ મોત તરફ આગળ વધારી રહ્યા છીએ, તો પછી એક એક કરીને ખસકતા ગયા. તો ઇઝાન મોહતરમ, જે લોકો ઇમામ હુસૈન અલી સલામનો જે સાથ આપ્યો એમના અંદર ક્વોલિટી શું હતી અને જે લોકો સાથ ના આપ્યો એ કયા કારણોસર ઇમામ હુસૈન અલી સલામનો સાથ ના આપી શક્યા. આ કરબલા ફક્ત એમ નથી બનાવ બની ગયો, આપણે મજલિસ માતમ કરી લીધી ને કાફી છે. નહીં ઇઝાન મોહતરમ, આ કરબલા ઇમામ હુસૈન અલી ઇસ્લામ જે હજરી સન 161 ના અંદર જે બરપા થઈ, આજ પણ એ હુસૈની કાફલો ચાલુ છે. જે ચાહે હુસૈની કાફલામાં સામેલ થઈ શકે છે, પરંતુ એની જે શરતો છે એ શરતો મુજબ એ સામેલ થશે. અને આ કાફલો જે મુત્તસિલ થવાનો છે એ ઇમામે વક્ત ઇમામે જમાના હઝરત મહદી અજલલ્લાહુ તઆલા ફરજહુ શરીફ.
આ કાફલો ત્યાંથી મુત્તસિલ થશે ઇઝાને મોહતરમ, એટલે કે જે ઇમામ હુસેન અલેસલામમાં લશ્કરમાં હતા, જે લોકો સાથીઓ બન્યા, જે એમની ખૂબીઓ હતી, જે એમની સિફતો હતી, એ સિફતો આપણે જોઈએ અને આપણા અંદર એક એક સિફત આપણે ઉમેરતા જઈએ, જેથી કરીને કે વક્ત ઇમામ જો હમણાં આવી જાય તો આપણે પણ લબ્બેક કહીને આગળ વધી જઈએ. નહીં તો મોહબ્બત કરવા વાળા ઘણા હતા, જેમ આજના જમાનામાં ઇમામ હુસેનનું નામ આવે શિયા પણ, ગૈર શિયા, ગૈર મુસ્લિમ, ગૈર મુસ્લિમના સિવાય પણ જોઈએ ઈસાઈ યહૂદી, જ્યારે ઇમામ હુસેન ઇસ્લામની મઝલૂમિયત વાંચે છે તો એ લોકો પણ ઇમામ હુસેન ઇસ્લામની મોહબ્બત કરે છે. તો જે લોકો ઇમામ હુસેન ઇસ્લામના સાથી બન્યા એમની એક ક્વોલિટી એ હતી, એક સિફત એ હતી કે જેના કારણે ઇમામ હુસેનને સાથી બની શક્યા, એ હતું મોહબ્બતે ઇમામ હુસેન, મોહબ્બતે અહેલે બૈત. કઈ મોહબ્બત? મોહબ્બતે અહેલે બૈત કઈ મોહબ્બત? છઠા આકા ઇમામ જાફર સાદિક અલે સલાતો વસલામ, એક સારી બયાન કરે છે કે છઠ્ઠા ઇમામના બાજુમાં બેઠો હતો અને આ મોહબ્બતે અહેલે બૈતના વિશે ચર્ચા થવા લાગી તો ઇમામ ફરમાવી રહ્યા છે, તબકતુલ અહબ્બુના ફિલ અલાનિયા વલમ યુહિબ્બુના ફિ સિર્ર ફઅલસનતહુમ માના વસયુફુહુમ અલૈના. ઇમામ કહે છે કે મોહબ્બત કરવાવાળા જે અમારા સાથે છે એ ત્રણ પ્રકારના છે. અહેલે બૈતથી મોહબ્બત કરવાવાળા ત્રણ જાતના છે. આજ દુનિયાના અંદર જે કોઈ પણ છે આપણે આ હદીસના પ્રમાણે એ લોકોને આઝમાવવા જોઈએ કે આ કઈ મોહબ્બત છે. ઇમામ કહે છે સૌથી પહેલો પ્રકાર એ લોકો છે અમારાથી મોહબ્બત તો દાવો કરે છે, ફકત જાહેરન મોહબ્બત છે, પરંતુ દિલના અંદર એ લોકોના અંદર મોહબ્બત નથી. ફકત જબાન ઉપર મોહબ્બત છે પરંતુ તલવારો અમારા વિરુદ્ધ છે. આ એ મોહબ્બત જે જાહેરી મોહબ્બત કહેવાય સર. અને જાહેરી મોહબ્બતના જે આવા માણસો કે જે જાહેરન ફકત મોહબ્બતનો દાવો કરીએ, આવા લોકોથી દીનને, સમાજને અને કોઈ પણ જાતનું આવા માણસોથી સૌથી વધારે નુકસાન દીન ઇસ્લામને થયું છે. ચાહે રસૂલે ખુદાના જમાનામાં જોઈએ અલ્લાહ રસૂલે તમારાથી મોહબ્બત કરીએ છીએ, પણ જ્યારે વક્ત આવ્યો ત્યારે કહે છે નઉઝુબિલ્લાહ કે રસૂલ ખુદા હિઝયાન બકી રહ્યા છે, બકવાસ કરી રહ્યા છે, નઉઝુબિલ્લાહ. આ શું હતું? જાહેરી મોહબ્બત. તો ઘણા એવા માણસો હતા એમાંથી જે અલ્લાહના રસૂલે કહ્યું તો હિઝયાન બકી રહ્યા છે, એમનો દીકરો અબ્દુલ્લાહ ઇબ્ને ઉમર, તારીખના અંદર એનું નામ છે અબ્દુલ્લાહ ઇબ્ને ઉમર. આ લોકો શું ઇમામ હુસેનને ઓળખતા નહોતા? એઝા મોહતરમ ઓળખતા હતા, પારખતા હતા, બધું જ હતું, પરંતુ કમનસીબે કે જે સાચી મોહબ્બત હોવી જોઈએ સાચી મોહબ્બત નહોતી. ફકત જાહેર નથી. અલ્લાહના રસૂલના નવાસા ઇમામ હુસેન ઇસ્લામ જ્યારે જાય છે, રસ્તામાં મુલાકાત થઈ ગઈ અને કહ્યું અબ્દુલ્લાહ ઇબ્ને ઉમરને વાતચીત થઈ, તો કહે છે અબ્દુલ્લાહ ઇબ્ને ઉમર શું કહે છે? જો કહે છે કે હું પોતે મારા કાનથી અલ્લાહના રસૂલના જબાનથી સાંભળેલું છે કે તમારા વિશે કહ્યું હતું એ હુસેન કે તમે કત્લ થશો, તમને શહીદ કરવામાં આવશે અને સાથે સાથે જે કોઈ પણ તમારી મદદ નહીં કરે એ ઝલીલ થશે. પોતે કહી રહ્યો છે કે ઇમામ હુસેન અને સલામ શહીદ થશે, જે સાથ નહીં આપે તે જલીલ થશે. ઇમામ હુસેન કહે કે સારો મોકો, ચાલ મારા સાથે. તું પોતે કહે છે? કહ્યું કે હા, અલ્લાહના રસૂલ તમારો બહુ જ વધારે એહતરામ કરતા હતા, તમારી છાતીને ચૂમતા હતા, તમારો કુર્તો ઊંચો કરો, હું એ જગા પર બોસો લઈ લઉં. ઇમામ હુસેન અલે સલામ કુર્તાને ઊંચો કરે છે, છાતીના અંદર પોતે બોસો લે છે. ચાલો મારા સાથે. હવે અલ્લાહ રસૂલ તમને બહુ ચાહતા હતા, તમારી પેશાની પર બોસા લેતા હતા. ઇમામ બોલાવ્યો છે, ચાલો મારા સાથે. આ બોસાની વાત કરે છે, કહ્યું કે બોસો લેવો છે, આ બોસો લે, ચાલો મારા સાથે.
ऐजा मोहतरम जुवो जारे इंसान ना दिल ना अंदर फकत जाहरी मोहब्बत होय तो शू हालत थाय छे कही इमाम कहे के चलो मारा साथे कहे के नहीं हूं नहीं आवी सकू तमारा साथे आवा लोको थी बहु वधारे नुकसान दीन नु थयु छे जाहिर मां मीठा अने पाछळ थी तलवार निकाले पोते ज कही हतु के रसूले खुदा ना जबान थी हूं सांभळेलु छे के जे कोई इमाम हुसैन अलैहिस्सलाम नी मदद नहीं करे ए जलील था से जो आप पोते केवी रीते जलील थाय छे तारीख ना अंदर अब्दुल्ला इब्ने उमर ए छे के जारे लोको मौला ए कायनात अमीरुल मोमिनीन अली इब्ने अबी तालिब अलैहिस्सलातु वस्सलाम મારા જવાન ભાઈઓ સાંભળો જેથી આપણને ખબર પડે આપણે ક્યાં જવાનું છે કઈ મોહબ્બતમાં આગળ વધવાનું છે મોલાય કાયનાત જ્યારે જમાનો આવ્યો અને લોકો બધા બૈયત કરતા હતા બધાએ ઘણા લોકો બૈયત કર્યા જે બૈયત ન કરી એમાંથી એક માણસ આ હતો અબ્દુલ્લાહ ઇબ્ને ઉમર ઇમામ હુસૈન ઇસ્લામ બોલાવે છે સાથ ના આપ્યો પોતે જ કહે છે કે જે સાથ નહીં આપે એ જલીલ થશે શું જલીલ થયો તારીખ જોઈએ જમાનો ગુજરતો ગયો અબ્દુલ ઇબ્ને મલિકે મલિકનો પોતે મદીનાના અંદર પોતે બનીને આવે છે હજ્જાજ ઇબ્ને યુસુફ સકફી મદીનામાં દાખલ થાય છે હજ્જાજ ઇબ્ને યુસુફ કોણ છે ઐઝાને મોતમ તારીખના અંદર સૌથી વધારેમાં વધારે ખરાબ અહેલે બેત થારલે મુસલમાનના ચાહવાવાળાઓને શહીદ કરનાર જેની તલવારથી હંમેશા મોહિબ્બાને અહેલે બેત ઔલાદે ફાતેમાનું ખૂન ટપકતું રહેતું હતું આ એટલો મોટો ઝાલિમ આટલો મોટો ઝાલિમ હજ્જાજ ઇબ્ને યુસુફ અને પોતે જ બની ઉમૈયાવાળા કહે છે કે બની ઉમૈયાનો તમામ જુલ્મ એક તરફ અને હજ્જાજ ઇબ્ને યુસુફનો જુલ્મ એક તરફ બની ઉમૈયામાં કોણ આવી ગયું યઝીદ આવી ગયો એના બાપદાદા આવી ગયા એના પછીના આવી ગયા કે બધા એક તરફ એનો જુલ્મ અને હજ્જાજ ઇબ્ને યુસુફનો જુલ્મ ફક્ત એક તરફ તો પણ હજ્જાજનો જુલ્મ વધારે હશે જ્યારે આ મદીનાના અંદર આવે છે તો અબ્દુલ્લાહ ઇબ્ને ઉમર જોઈ જાય મારે કેવી રીતે ઇન્સાન જે દરે અહેલે બેત ને છોડે છે કેવી રીતે જલીલ થાય છે એક વખત પોતે અડધી રાતે દરવાજો ખટખટાવે છે એ દરબાર કહે છે ભાઈ સુઈ રહ્યા છે હજ્જાજ હાકીમ છે વલી છે સુઈ રહ્યા છે કે નહીં નહીં મને અર્જન્ટ બહુ કામ છે અડધી રાતે હું આવ્યો છું બહુ જ અર્જન્ટ કામ છે અંદર જઈને હજ્જાજ ને કહ્યું કે ભાઈ આ રીતે બહુ મોટી શખ્સિયત આવેલી છે એ જમાનાના અંદર લોકો બહુ માન આપતા હતા રસૂલ ખુદાના સહાબી પણ છે ખલીફાના દીકરા પણ છે બહુ મોટી શખ્સિયત ચચા બોલાવવામાં આવે આવી ગયા શું છે શા માટે અડધી રાતે હેરાન કરો છો હજ્જાજ પોતે સુઈ રહ્યો હતો પોતાના બિસ્તર ઉપર કહે છે કે રાત્રે હમણાં સૂતા સૂતા મને એક વિચાર આવ્યો અને મને અલ્લાહના રસૂલની એક હદીસ યાદ આવી અને હદીસમાં એ છે અલ્લાહના રસૂલ રસૂલે ખુદાની હદીસ પણ યાદ છે રસૂલે ખુદા મને ફરમાવી રહ્યા જ્યારે હદીસના અંદર ફરમાવી રહ્યા છે જે કોઈ માણસ પોતાના વક્તના ઇમામને ન ઓળખે એની મોત જાહેલિયતની મોત છે કોને યાદ અપાવે છે હજ્જાજ ઇબ્ને યુસુફને યાદ અપાવે છે તો કે શું વિચાર છે મને એમ લાગ્યું તું આ વક્તનો ઇમામ છે અને હું ચાહું છું કે તારી બૈયત કરું જેથી કહીને કે અગર જો રાત્રે મારો ઇંતેકાલ થઈ જાય દુનિયાથી ચાલ્યો જાઉં તો હું જે ઈમાન સાથે મરું કાફિર સાથે ન મરું ઐઝાન મોહતરમ હજ્જાજ ઇબ્ને યુસુફ પણ જાણતો હતો એ હસવા લાગ્યો કે શું વિચાર છે કહે કે મને બૈયત કરવી છે તમારી આવા ઝાલિમની બૈયત કે ઠીક છે હાથ આગળ વધારો કે નહીં હાથ તો આગળ નહીં વધારું મારો પગ છે મારા પગને પકડીને બૈયત કરી નાખ જે ઇમામે હુસૈન અલી સલામનો સાથ ના આપ્યો જે ઇમામે હસન અલી સલામનો સાથ ના આપ્યો જે ઇમામ અલી અલી સલામનો સાથ ના આપ્યો જે પોતે જ કહ્યું હતું કે જે ઇમામે હુસૈનનો સાથ નહીં આપે એને જલીલ થવું પડશે કેવો જલીલ થાય છે દુનિયાનો ઝાલિમ તરીન ઇન્સાનના સામે આવીને પોતાનું માથું ઝુકાવે છે અને હજ્જાજ ઇબ્ને યુસુફના પગ ઉપર બૈઅત કરે છે આનાથી મોટી જિલ્લત શું હોઈ શકે આ એ છે જેને પાક અને સાફ વસ્તુ નહીં ભાવે
તો એને આવી નજીસ વસ્તુના પાસે એને જવું પડશે. સલવાત મોહમ્મદ વાલે મોહમ્મદ. આજે પણ આપણે જોઈએ જે લોકો અહેલે બૈત અથવા મુસલમાનને છોડી દીધા છે, આજ કોનો દામન પકડેલો છે? હિસ્ટ્રીના અંદર, તારીખના અંદર એમની હેસિયત શું છે? જુલ્મ, દગો, એકબીજાનો માલ હડપ કરવો, એ લોકોને પોતે પોતાના ખલીફાને ઇમામ બનાવી બેઠેલા છે. આ પ્યારા નબીની હદીસ, જે કોઈ અહેલે બૈતનો સાથ નહીં આપે તો એને જલીલ થવું પડશે. આજ દુનિયાના અંદર જિલ્લત એ લોકોના માથે છે. અહીજાન મોહતરમ, તો ઇમામ ફરમાવી રહ્યા છે કે જે લોકો અમારાથી મોહબ્બત કરે છે, જાહેરન અને ફકત જાહેરન મોહબ્બત કરે છે, દિલ એમના અમારા સાથે નથી, ફકત જબાનથી મોહબ્બત કરે છે, આ એક પ્રકાર છે. અગર તારીખના અંદર જોઈએ તો બીજા ઘણી બધી હસ્તીઓ એવી મળે છે કે જે જાહેરન ફકત જબાનથી મોહબ્બત કરવાનો દાવો કરે છે. આપણે નામ સાંભળ્યું છે મસાબના અંદર, જ્યારે મુસ્લિમના જ્યારે મસાબો ત્યારે કઈ ને કોઈ રીતે આવી જતો છે, નામ આવી જતું હોય છે. કાઝી શુરાય, નામ સાંભળ્યું છે કાઝી શુરાય? આ એક ચીફ જસ્ટિસ હતો, બહુ મોટો અદલ અને ઇન્સાફના ઓહદા પર બેઠેલો હતો. એની સમાજના અંદર, એ ગામના અંદર બહુ મોટી હેસિયત હતી, કુફાના અંદર મોટી ઉંમરનો હતો, લોકો દરમિયાન એનું નામ પણ હતું, ઇબાદત પણ મોટી મોટી હતી. જ્યારે આટલી મોટી પ્રતિષ્ઠિત વ્યક્તિ જેના દરમિયાન હોય, હવે એ માણસ પોતે અને એના સાથે 70 માણસો પત્ર લખે છે ઇમામે હુસેન અલૈહિસલામને, મૌલા તમે આવી જાઓ, એ ગુફાના અંદર આવી જાઓ, ગુફાના અંદર તમારા માટે રસ્તો ખાલી છે. જે પૂરી તમામ અદાલતોનો સૌથી મોટો માણસ હોય, કેટલું મોટું કહેવાય, એના સાથે 70 માણસોની સિગ્નેચર આવી જાવ બોલાવી રહ્યા છે આ કાઝી શુરાએ. પરંતુ એ જ માણસ જ્યારે બોલાવ્યો ઇમામને, પત્ર લખ્યા, પરંતુ આ જ માણસ જ્યારે ઇમામ અલૈહિસલામને કુફા તરફ ઇમામ રવાના થયા, તો આજ અને એના સાથીઓ ઇમામ હુસેન અલૈહિસલામના વિરોધ થઈ ગયા. વિરોધ જ નહીં, બલકે આ પોતે ઇમામ હુસેન અલૈહિસલામના વિરુદ્ધમાં ફતવો આપે છે કે આ હાકીમના વિરુદ્ધ બગાવત કરેલી છે, એટલે વાજિબુલ કતલ. જ્યારે કોઈ પત્ર લખ્યો તો મોહબ્બત નહોતો કરતો, જાહેરન મોહબ્બત હતી, પણ તો મોહબ્બત ગઈ ક્યાં? ક્યાં ખવાઈ ગઈ? ક્યાં ચાલી ગઈ? ઐઝાન મોહતરમ, તારીખના અંદર જુમલા છે કે ઇબ્ને ઝિયાદ એ લોકોની મોહબ્બતને ખરીદી લીધી. કેવી રીતના ખરીદી લીધી? જે માણસને કિંમત ખબર ના હોય કે મોહબ્બતે અહેલે બૈત શું છે, એ પછી અમુક પૈસોના સિક્કાઓના બદલાના અંદર મોહબ્બતે અહેલે બૈત વેચી નાખે છે. 1,00,000 સોનાના સિક્કાની ઓફર કરવામાં આવી, જ્યારે ઓફર થઈ તો કહ્યું કે ના ના ના, આટલો મોટો પાપ હું કરી શકું? ફરઝંદે રસૂલના વિરુદ્ધમાં હું ફતવો આપી શકું? ના ના, ના બની શકે, આટલો મોટો પાપ નહીં કરું. ઇબ્ને ઝિયાદ ઓળખતો હતો, બધાની નસથી વાકેફ હતો. કહ્યું કે જાઓ, લઈ જાઓ 50,000 સોનાના સિક્કા એના સામે રાખો અને બાકીના સિક્કા જે છે એના સામે ખટખટાવો, જેથી એની આવાજ જ્યારે સોનાના સિક્કાની સાંભળશે તો પછી અચ્છા અચ્છા પીગળી જાય છે, એ પણ આવી જશે. એવું જ બન્યું. 50,000 સિક્કા બીજા 50,000 સિક્કાના જે એના સામે ખખડાવવામાં આવ્યા, અવાજ કરવામાં આવ્યો, ઇન્સાનનું દિલ જે છે એ દુનિયાદાર હોય છે તો એ પ્રમાણે ઇન્સાને પીગળાઈ જાય છે. પછી એ પોતે ફતવો આપી દે છે કે ફરઝંદે રસૂલ હુસૈન ઇબ્ને અલી હાકીમના વિરુદ્ધ બગાવત કરી છે, વાજિબુલ કત્લ છે. ઐઝાન માત્ર આ મોહબ્બત, જે જાહેરી મોહબ્બત જે પૈસોથી ખરીદી લેવામાં આવે છે. છઠ્ઠા આકા ઇમામે જાફર સાદિક અલૈહિસ્સલાતુ વસ્સલામ, આ મોહબ્બતે અહેલે બૈતની કદર કિંમત આપણે જાણીએ, જે આ ખજાનો છે,
બહુ કિંમતી ખજાનો છે અઈઝાને મોહતરમ મોહબ્બત એલે બેગ એક શખ્સ આવે જે છઠ્ઠા આકા પાસે મૌલા હું ગરીબ છું મૌલા હું ફકીર છું મૌલા હું મોહતાજ છું મારા પાસે કઈ નથી ઇમામ કહ્યું કે આ રીતે તો તું ન બોલ કે ગરીબ છું ફકીર છું મોહતાજ આ તો ન બોલતું મૌલા મારા ઘરે ફાફા છે ખાવાના મારા ઘરે ફાકા થઈ રહ્યા છે ઇમામે કહ્યું કે તું આ રીતે તો ન બોલ કે હું ગરીબ છું મૌલા તમે જ કઈ રસ્તો બતાવો કે ઠીક છે તારા પાસે એક વસ્તુ એવી છે કે એના પૈસા એને હું આપી જઉં અને તું મને એ આપી દે કે મૌલા મારા ઘરે કાંઈ નથી ખાલી છે કહ્યું કે તારા પાસે જે મોહબ્બત છે અમારા પ્રત્યે જે અમારી મોહબ્બત છે એના બદલામાં હું તને આ દુનિયાના અમુક સિક્કા આપી દઉં તું આપવા માટે તૈયાર છે કહ્યું કે મૌલા એ મોહબ્બત તો હું નથી આપી શકશો આ દુનિયાના અમુક સિક્કાના બદલાના અંદર બલકે એ મોહબ્બત તમારા પાસે હંમેશા હંમેશા રહેશે ઇમામે કીધું ગરીબ નથી તારા પાસે આ મોહબ્બતે અહેલે બૈતની જે દૌલત છે એનાથી વધારે કોઈ મોટી દૌલત નથી અઈઝાન મોહતરમ તો જે માણસ સમજે છે કે મોહબ્બતે અહેલે બૈત શું છે એ અમુક સિક્કાના બદલાના અંદર મોહબ્બતે અહેલે બૈત નથી વેચતો સલવાત મોહમ્મદ વાલી મોહમ્મદ આપણે જોયું અબ્દુલ્લાહ ઇબ્ને ઉમર શુરે કાઝી ત્રીજું નામ આપું તમારા સામે શબશ ઇબ્ને રબઈ આ બધા નામ એ છે કે તમે દિલ દિલના અંદર લોકો પર લાનત મોકલતા રહેજો જેથી ખબર પડે કે ઇમામે હુસેન ઇસ્લામને છોડીને કેટલું મોટું નુકસાન કરેલું છે આપણે જ માણસ હતો ઇમામને પત્ર લખે છે અને પછી ફરી જાય છે અને દુશ્મનનો મોટો સાહાબી બની જાય છે ઐઝાને મોહતરમ જે અહેલે બૈત થાલેમુ સલામને છોડી દીધા એ લોકો હતા જે જાહેરમાં મોહબ્બત કરતા હતા આ લોકો ક્યાં આગળ કઈ જગ્યા પર ખોવાઈ ગયા મોહબ્બત હતી તો ખોય કઈ જગ્યા પર ગયા અઈઝાન મોહતરમ આનો જવાબ મૌલા ઇમામે હુસેન અલી સલાતો સલામ ઇમામ અલી સલામ આનો જવાબ ખુતબાના અંદર આપે છે જે આશુરના દિવસે જે ખુતબો આપ્યો હતો ઇમામ ફરમાવે છે અન્નાસ અબીદુ દુનિયા વદીન લયકુન અલા અલસનતહિમ કે લોકો ફકત દુનિયાના પૂજારી છે દીન તો ફકત એમના જબાનનો એક ચસકો છે એક મજા છે આ એ લોકો હતા કે દુનિયા સામે આવી બધું છોડીને ચાલ્યા ગયા ભલે ફરજંદે રસૂલ હોય એમને કત્લ કરવો પડે તો કત્લ કરવા માટે તૈયાર થઈ ગયા આનાથી આપણને શીખવાનું છે ઐઝાન મોહતરમ આપણા પાસે એવી મોહબ્બત હોવી જોઈએ ચાહે દુનિયા સામે આવે ચાહે મોતનો ખતરો હોય ચાહે ઔલાદનો ખતરો હોય કોઈ પણ વસ્તુ હોય આપણા સામે તમામ ખતરા હોય પરંતુ બધી વસ્તુ લૂંટાય તો લૂંટાઈ જાય પરંતુ મોહબ્બતે અહેલે બૈત હાથમાં ન જવી જોઈએ બીજી વસ્તુ જે છઠ્ઠા ઇમામ ફરમાવી રહ્યા છે કે અમારાથી મોહબ્બત કરનારા ત્રણ પ્રકારના છે પહેલા જાહેરન મોહબ્બત પરંતુ છુપી રીતે મોહબ્બત નથી બીજી વસ્તુ ઇમામ ઇરશાદ ફરમાવી રહ્યા છે કે આ એ લોકો છે તબાકતન યુહિબ્બુના આ ત્રીજા પ્રકારના લોકો એ છે કે અમારાથી મોહબ્બત તો કરે છે વલમ યુહિબ્બુના ફિલ અલાનિયા અસવામૂન બિન્નહાર વલકવામૂન બિલ્લૈલ તલા અસર રોહબાનિયા ફી વજુહિમ આ બીજા પ્રકારના એ છે અમારાથી મોહબ્બત તો કરે છે જાહેરમાં નહીં છુપી છુપી રીતે મોહબ્બત કરે છે કેવા લોકો છે લોકો જાહેરમાં નહીં છુપી રીતે ઇમામ ફરમાવે છે આ એ લોકો છે અસવામૂન બિન્નહાર કોઈ મામૂલી માણસ નથી એ લોકો આખું વર્ષ જુઓ ને તો દિવસના રોજે રોજાની હાલતમાં હોય રોજું રાખતા હોય જયારે પૂછે રોજાથી છીએ અમે વલકવામૂન બિલ્લૈલ પૂરી રાત જાગીને ઇબાદત કરતા હોય શબે નમાઝ શબ એમની છૂટતી ના હોય બીજી ઇબાદતો એમનાથી છૂટતા ના હોય બીજા આ માલ મુસ્તબ એમનાથી છૂટતા ના હોય
ઇમામ ફરમાવી રહ્યા છે આ લોકો એ છે જાહેરન તો અમારાથી મોહબ્બત આ દિલના અંદર પોતે કહે છે દાવો કરે છે કે અમે તમારાથી મોહબ્બત દિલમાં કરીએ છીએ જાહેરમાં નથી કરતા ઇમામ ફરમાવે છે એવા લોકો છે કે એમના કપાળ ઉપર એમના ચહેરા ઉપર એકદમ બિલકુલ મુકદ્દસ અને ચુકદ્દસ હોય એવા દેખાતા હોય છે જે લોકો કે ચહેરાના ઉપર દાગ પડેલા હોય છે કે બહુ મોટો પરહેજગાર છે આ બહુ મોટો પરહેજગાર જે કહેવામાં આવે છે જાણે મોહતરમ ફક્ત ઇન્સાનને ચહેરો જોઈને કોઈને પરહેજગાર આપણે ન કહી શકીએ કોઈ ઇન્સાનના ફક્ત રોઝા અને નમાઝ જોઈને એના આપણે ફંદાના અંદર ન ફસાવવું જોઈએ બલકે એ જોવું જોઈએ કે સાચી મોહબ્બત અહેલે બૈતની છે કે નથી કોણ છે આ લોકો તારીખના અંદર આની મિસાલ મળે છે સલવાત મોહમ્મદ વાલે મોહમ્મદ તારીખમાં એક નામ મળે છે અલકમા ઇબ્ને કૈસ કુરાને મજીદની એટલી બહેતરીન તિલાવત કે અલ્લાહના પ્યારા રસૂલ જનાબે અબ્દુલ્લાહ ઇબ્ને મસઉદ જે મોટા સાહાબી છે એ કહેતા હતા તમારી એટલી સારી આવાજ છે એટલી બહેતરીન આવાજ છે તમે પડતા રહો એવું મન થાય છે કે હું સાંભળતો રહું તમે પડતા રહો અને મારા દિલના અંદર કુરાને મજીદ ઉતરતું રહે છે એટલી બહેતરીન આવાજના અંદર આવાજ જ નહીં બલકે ઇબાદતોના અંદર એટલી ઇબાદતો કરતા હતા કે કેટલાય 20 વર્ષ સુધી કોઈ દુનિયાદારીના માટે કોઈ શબ્દ જબાનથી નીકાળ્યો ન હતો એમાં શું ફરમાવ્યું મોહબ્બત તો કરે છે જાહેરમાં નહીં દિલના અંદર રાખે છે એઝાન મોહતરમ જ્યાં જાહેરમાં મોહબ્બત કરવી જોઈએ ત્યાં જાહેરમાં મોહબ્બત કરવી જોઈએ જ્યાં દિલમાં કરવી જોઈએ ત્યાં દિલમાં કરવી જોઈએ જ્યાં એલન એલાન જાહેર કરવું જોઈએ આ જુલૂસ શું છે આપણા આ એલાન કરી રહ્યા છે કે અમે અહેલે બૈતથી મોહબ્બત કરી રહ્યા છીએ આ મજલિસે અઝા શું છે અગર જો આ મજલિસે અઝા ના હોય બધા ઘરે બેસીને બેસી જાય એઝાન મોહતરમ યાદ રાખી લેજો જે આવતી નસ્લ જે છે ને પછી એ મોહબ્બતે અહેલે બૈત પર નહીં હોય એ ગુમરાહ થઈ ચૂકી હશે જે વિદેશના અંદર છે એ લોકોને પૂછી જુઓ આવા સેન્ટર માટે લોકો તડપતા હોય છે ક્યારે મજલિસ થાય અમારી ઓલાદોને હાથ પકડી પકડી લઈ જાય જે લોકો આવા સેન્ટરથી દૂર થઈ ગયા તે લોકો ગુમરાહ થઈ જાય છે પછી એ લોકોના દિમાગ એમના વિચાર એમની ફિક્ર બધું જ બદલાઈ જાય છે અલકવાબને કહેશ એટલા મોટા નમાઝી તારીખના અંદર છે કે બહુ મોટા આલિમ પણ હતા બધું હતા ઇમામે ફરમાવ્યું કે આ લોકો જે દિવસના રોઝા રાતના ઇબાદતો ચહેરાના ઉપર એકદમ રોહબાનિયત ચહેરા પર લાગે છે કે મોટી હસ્તી છે ઇમામ અલી સલામના જ્યારે શહાદતની આ વાત સાંભળે છે ત્યારે ફક્ત સાંભળી અને પોતાની ઇબાદતના અંદર મશગુલ થઈ ગયા રિએક્શન શું હોવું જોઈતું હતું ફરજંદ રસૂલ શહીદ થઈ ગયા આંખમાંથી આંસુ આવવા જોતા હતા જે લોકો શહીદ કરે એ લોકોના પર લાનત મોકલવી જોઈતી હતી આંખના અંદર આંસુ ચહેરો ગમગીન થવો જોતો હતો સાંભળ્યું કોઈ રિએક્શન નહીં પોતાના રસ્તા ઉપર પાછી પાછા નમાઝ પડવા લાગ્યા આ એ લોકો છે કે દિલના અંદર તો પોતે કહે છે મોહબ્બત કરીએ છીએ પરંતુ આ રીતે જાહેરના અંદર કોઈ દેખાવ નથી કરતા અઈઝાને મોહતરમ છઠ્ઠા આકા ઇમામે જાફર સાદિક અલૈહિ સલાતુ વસલામ ઇરશાદ ફરમાવી રહ્યા છે કે જે કોઈ અમારી મુસીબતોના ઉપર ગિરિયા કરે છે ઇમામ હુસેન અલી સલામની મુસીબતો પર રોય છે કાન માના ફી દરજાતેના જન્નતના અંદર અમારા દરજાના સાથે છે અમારા સાથે હશે આપણે સાથે બનવું છે ઇમામ હુસેન અલી સલામના કાફલામાં જોડાવું છે આ છે અઝાદારી આ ગિરિયા કાન માના ફી દરજાતેના અહેલે બૈતના સાથે થવાનો એક આ ઝરિયો છે મજલિસ ઇમામ હુસૈન ગિરિયા ભૂકા અઝાને મોહતરમ તો આ કમ સે કમ કૈસ ઇબ્ને અલકમા ઇબ્ને કૈસ વિચાર કરી લીધો હોત કે અમે આટલી ઇબાદતો કરી છે કમ સે કમ આંખમાંથી આંસુ નીકળે પરંતુ નહીં આંસુ નહીં નીકળ્યા પોતાની ઇબાદતો મશગુલ થઈ ગયા આવી ઇબાદતો પણ અલ્લાહને પસંદ નથી આ બીજા પ્રકારના માણસો ત્રીજા પ્રકારના માણસો
જે ઇમામ અલી સલામ ઇરશાદ પહેલા એ જાહેરમાં એલાન કરે છે દિલની અંદર મોહબ્બત નથી બીજા એ જાહેરમાં એલાન નથી કરતા ફક્ત દિલની અંદર રાખે છે ત્રીજા પ્રકારના માણસો એ છે કે જેના માટે કે તબકતુન યુહિબ્બુના ફિસ સિર વલ અલાનિયા આ લોકો એ છે કે જાહેરના અંદર પણ એલાન કરે છે કે મે મોહબ્બત અહલે બૈત રાખે છે અને દિલની અંદર પણ એલાન કરે છે કે મે મોહબ્બત અહલે બૈત રાખે છે આ એ લોકો છે કે જે સાચા શિયા છે અને સાચી મોહબ્બત કરવા વાળા છે સલવાત મુહમ્મદ વ આલી મુહમ્મદ અઈઝાન મોહતરમ સાચા આ લોકો છે કે જે મોહબ્બત જાહેરન પણ હોય દિલના અંદર પણ હોય જનાબે હબીબ ને મઝાહિબ કુફાના હાલત ખરાબ હતા એલાન કર્યું કે નહીં જ્યારે આપણે વિચાર કરીએ કુફાના અંદર આવા મોટા મોટા લોકોને શુરે કાઝી જેવા લોકોને ખરીદવાના અંદર આવ્યા તો શું હબીબને મઝાહિબ પાસે પૈસા લઈને નહીં ગયો હોય ઇબ્ને ઝિયાદના માણસો ખબર હતી કે એમને હબીબ તો જે છે એમના બચપનનો દોસ્ત છે જનાબે મુસ્લિમે ઔસિયા પાસે નહીં ગયા હોય આ લોકો પૈસા લઈને જનાબે રોશને હોજરી પાસે નહીં ગયા હોય ઐઝાન મોહતરમ આ લોકો બધા પાસે ગયા હતા જે લોકોને ફક્ત જાહેરી મોહબ્બત હતી એ લોકો વેચાઈ ગયા જે લોકો દિલથી મોહબ્બત કરતા હતા એ લોકો વેચાણા નહીં બલકે કુરબાની આપવા માટે ઇમામના સાથી બનવા માટે કરબલા પહોંચી ગયા એમાં બહાનું ન બનાવ્યું કુફાનો ચારો તરફથી રસ્તો બંધ હતો કુફાના અંદર કોઈ બહાર નીકળી શકતું નહોતું એમાં હાલાત હતા કે કુફાના અંદરથી કોઈને બહાર નીકળવું હોય એટલે બહુ મોટી વાત હતી આગળ નીકળે તો એ જ નીકળે જે એમને જ્યાદના લશ્કરમાં હોય જે ઉમર સાદના લશ્કરના હેઠળ જે કરબલા પહોંચતો એ જ નીકળી શકે બીજું નીકળી શકતું ન હતું ઐઝાન મોહતરમ અંધારા રાતના અંદર જનાબે હબીબને મઝાહિર પોતે પોતાના ગુલામને મોકલાવ્યા અને ચરાવાના બહાને અને ત્યાંથી પોતે કરબલા પહોંચ્યા જનાબે મુસ્લિમને ઔસજા બહાને ન ગોત્યા કે અરે ક્યાંથી અમે જઈ શકીએ રસ્તા બધા બંધ નહીં જનાબે મુસ્લિમને ઔસજા રાતના અંધારામાં પહોંચ્યા પરંતુ એક સહાબી એ પણ છે કે જે રાતના અંધારામાં નહીં બલકે અજવાળામાં ઇમામનો સાથી બન્યો આપણે નામ બહુ ઓછા જાણીએ છીએ અસાબે ઇમામે હુસૈન ઇસ્લામના ઇન્શાલ્લાહ એક એક કરીને બે બે કરીને આપણે આ અશરાના દરમિયાન અમુક નામ તમારા સામે પેશ કરી જેથી આપણને ખબર પડે કે અસાબે ઇમામે હુસૈન અલી સલામ કેવી રીતે કુરબાની આપી છે તારીખના અંદર નામ મળે છે જાબિર ઇબ્ને હજ્જાજ જાબિર ઇબ્ને હજ્જાજ ઇમામના ચાહવાવાળા ઇમામના મુખલિસ ઇમામના દોસ્ત ચારો તરફથી પહેરો જ પણ નીકળી ન શકે બહાર પરંતુ જાબિર ઇબ્ને હજ્જાજ દુનિયાના તમામ લોકો માટે જે લોકો બહાના કરતા હોય છે અરે અમે કેમ કરીએ અમે એવા માહોલમાં રહીએ છીએ અમારે ચોરી કરવી પડે અમને ખરાબ કરવું પડે અમને કોના સાથે રિશ્તા સારા કરવા પડે કોઈ સાથે ખરાબ કરવા પડે જ્યારે ગુનાહ કરવાના રસ્તા લોકો ગોતતા હોય છે કોઈ પણ બહાના વગર રસ્તા ગોતતા હોય છે બહાના કરતા હોય છે આ હજ્જાજ જાબિર ઇબ્ને હજ્જાજ પાસે તો મોટો હતો કયામતના દિવસે સવાલ થાત અરે જાબિર ઇબ્ને હજ્જાજ તમે શા માટે ઇમામ હુસૈનની મદદ ન કરી કહી શકતા હતા મૌલા અરે ફરિશ્તાઓ એ અલ્લાહના રસૂલ અરે અલ્લાહ સુબાનહુ તઆલા રસ્તાઓ ચારો તરફથી પેક હતા બંધ હતા હું ન જઈ શક્યો શું કરું કુફાના અંદર રહી ગયું પરંતુ નહીં કુફાના અંદર જ્યારે ઉમરે સાદનું લશ્કર તૈયાર થઈ રહ્યું હતું એના લશ્કરવાળા આમાદા થઈ રહ્યા હતા એ લશ્કરના અંદર પોતે સામેલ થઈ ગયા ક્યાં જઈ રહ્યા છો હુસૈનના મુકાબલામાં લડાઈ કરવા દે મારે પણ આવવું છે હું પણ તમારો સાથી બની જઈશ એ લશ્કરમાં દાખલ થઈ ગયા જેવા કરબલાની બોર્ડરમાં આવી ગયા હવે જોયું કે અહીંયાથી ઇમામ હુસૈન અલી સલામનો કાફલો દેખાઈ રહ્યો છે કાફલાવાળાને કીધું તમારો રસ્તો અલગ મારો રસ્તો અલગ છે હવે હું હુસૈન તરફ જઈ રહ્યો છું હુસૈનનો સાથી બની રહ્યો છું ઐઝાન મોહતરમ આ છે જાબિર ઇબ્ને હજ્જાજ જે કરબલાના અંદર શહીદ થયા આ રીતે ઇમામના પાસે પહોંચેલા છે આવા માહોલના અંદર આવા હાલાતના અંદર શું કોઈ બહાનું બીજું બચી શકે
अगर जो आज ना जमाना में दीन ऊपर आपने अमल करवा माटे बहाना गोतता होए तो चौकस आत्मे मिसाल पर आप पोतानी जिंदगी में याद रख जो कि जाबिर इब्ने हज्जाज जरे आम करी शके छे तो सू हूं मारा दीन ने बचावा माटे मारी औलाद ने बचावा माटे मारा मजहब ने बचावा माटे मारा इमाम ने राजी करवा माटे सू आ रीते इमाम नो साथी न बनी शकू आ साचा मोहिब हता तारीख ने अंदर करबला ने एक बीजो शहीद अनस इब्ने हारिस अतने लोगो जो बुजुर्ग छे उन लोगो नाम सांभळे हसे आ जवान भाई जो छे नाम नहीं सांभळ्या होय अनस बिन हारिस कोण छे करबला ने अंदर एक ज़ईफुल उम्र सहाबी छे इमाम हुसैन ना जारे मैदान में जाय छे ना पहला पोताला कपाल ना पर लाल रुमाल बांधी नाखे छे क्या जे कपाल ना अंदर जे जुर्री पड़ी गई हो कपाल ना ऊपर जे चामड़ी नीचे आ गई हो एम ऊंची रही जाए जेथी करीने के लोकर एम रहते क्या डोसा थई गया छे सु हमारा सामने लड़ाई कर से अनस बिन हारिस बयान करे छे जे इमाम हुसैन ने सलाम ने विलादत करता 28 वर्ष पहला जन्म छे એટલે ગણી લઈએ इमाम हुसैन 57 वर्ष एना पहला ना 28 वर्ष बहुत मोटी उम्र अल्लाह ने प्यारे रसूल हजरत मोहम्मद मुस्तफा सल्लल्लाहु अलैहि वसल्लम इमाम अलैहि सलाम ना विषय फरमावे छे कि एक जमानो एवो आवशे कि मारा फरजंद इशारो करे छे इमाम हुसैन तरफ आ मारा फरजंद ने जमीन करबला ऊपर इराक में जमीन जमीन करबला ऊपर मारा फरजंद ने शहीद करवा माओ से जे कोई इस जमाना ने हासिल करे इना माते जरूरी छे के इनकी मदद करे अनस बिन हारिस के चुमारा कान थी आ हदीस अल्लाह ना रसूल ने हूं सांभळी ली छे मारा कान थी आ वस्तु सांभळी ली छे अने पछी रिवायत में अलग अलग जुमला मिले छे के इमाम हुसैन अलैहि सलाम करबला पहुंचे एना पहला अनस बिन हारिस करबला पहुंची गया था के अल्लाह ने रसूल ने फरमायेलु छे के बनाओ बनवानो छे अने हूं फरजंद रसूल नी मदद करीश आ छे साची मोहब्बत आ छे माइयत आ छे साथी इमाम हुसैन अलैहि सलाम ना साथी खरेखर क्या केवा साथी हता नाम सांभळ्यु अने पोते आवी गया આપણને પણ અહેલે બૈત તથા અલે મુસલમાનના સાથી જે હમણા છીએ રહેવાનું છે જબાનથી પણ જાહેરમાં પણ દિલની અંદર અમલથી પણ અગર જો આપણે ઇમામ હુસૈન અલે સલામના સાથી છીએ તો ચોક્કસ સમજી લેજો કે આપણે જ્યારે વક્તના ઇમામનો જરૂર થશે ત્યારે પણ આપણે ઇમામ અલે સલામના સાથી બનશું અમલ જે ઇમામ હુસૈનમાં એ જ બયાન કરવાનું છે મારે કે ઇમામ હુસૈન અલે સલામના સહાબા જે હતા સાથી હતા એ લોકો સાથી બની શકે છે તો આપણે પણ સાથી બનીને ત્યાં સુધી પહોંચવાનું છે મંઝિલ દૂર હોય કે નજીક હોય અગર જો ઇન્તિકાલ થઈ ગયો તો ચોક્કસ આપણને ઉઠાડવામાં આવશે કે તમે વક્તના ઇમામના માટે કોશિશ કરી ચાલો તમે સાથી બની જાઓ અઈઝાન મોહતરમ સમય ગુજરી રહ્યો છે આપની ખિદમતમાં એક છેલ્લી છેલ્લા એક શહીદની ગુફ્તગુ કરું અને બકિયા ઇન્શાલ્લાહ મોકો મળશે તો આવતા રહેશે સોયદ ઇબ્ને અમ્ર કરીને એક શહીદ બીજા છે જે કરબલાના મેદાનમાં મોજૂદ હતા અને કરબલાના મેદાનમાં જંગ લડી ગઈકાલે બયાન કર્યું હતું એક શહીદ ત્યારે શહીદ થયા કે ઇમામ હુસૈન ઇસ્લામ શહીદ થઈ ગયા અને ત્યારે પહોંચે છે તો શું જોયું શહીદ થઈ ગયા છે તો વિચારે છે કે હું શહીદ ઇમામ તો ચાલ્યા ગયા દુનિયાથી હવે મારે આ દુનિયામાં રહીને શું કરવું છે હું પણ દુશ્મનાને ઇમામ હુસૈનને કત્લ કરું તલવાર નીકળે છે અને શહીદ થઈ જાય છે આજે એક એવો જ બીજો શહીદ સોયદ ઇબ્ને અમ્ર તારીખના અંદર નામ લખેલું છે પોતે ઇમામ હુસૈનના લશ્કરમાં હતા દુશ્મનો માર્યા ને જખમ લાગ્યા જખમથી ચૂર ચૂર થયા બેહોશ થઈ ગયા દુશ્મન સમજ્યા કે આ શહીદ થઈ ગયા છે અને જ્યારે એમને ખૂન બહુ જ વધારે નીકળી ગયું અને છેલ્લે થોડાક ટાઈમ પછી જ્યારે આંખ ખુલે છે તો એક તરફ ખુશીના શાદિયાના બજાવવામાં આવી રહ્યા છે ઢોલ મ્યુઝિક વગાડવામાં આવી રહ્યું છે એક તરફ જે છે બીજા લોકો કામયાબીનું એલાન કરી રહ્યા છે જ્યારે જોયું કે આ શું બનાવ છે શા માટે આ લોકો ખુશ થઈ રહ્યા છે
તો એને ખબર પડે છે કે મૌલા હુસૈન શહીદ થઈ ગયા. મૌલા હુસૈન શહીદ થઈ ગયા. ઐઝાન મોહતરમ જખમી હતો. ઇમામ હુસૈન ઇસ્લામનો સાથી બનીને લડાઈ કરી, જંગ લડી, ચાહતો હોત તો પોતે પાછો એમ એમ સુઈ જાય, લશ્કર વટાઈ જાય, ચાલી જાય, એના પછી હું મારા ગામે ચાલ્યો જાઉં. પરંતુ નહીં, ઇમામનો સાચો સાથી હતો. ઊભા થયા, ફરીથી આજુબાજુ જોયું, જે કોઈ તલવાર યા કોઈ ચાકુ છરી મોટી મળી અને તેનાથી પોતે હમલો કરવા લાગ્યા અને કેટલાય લોકોને ફિન્નાર કર્યા. જ્યારે ઉમરે સાદના લશ્કરના અંદર એક ભગદડ મચી ગઈ, આમથી આમ લોકો દોડવા લાગ્યા. શું થઈ ગયું, કેમ લોકો દોડી રહ્યા છો? કહ્યું કે કોઈ હમલો કરી રહ્યું છે. જ્યારે સમાચાર મળ્યા તો સુવાઈ દીબને અમર હતા, ઐઝાન મોહતરમ બધા ભેગા થઈને હમલો કરે છે અને આ ઇમામના જાં બાજ સિપાહી શહીદ થઈ જાય. હાજાદારો કરબલા આપણને ઘણી બધી વસ્તુઓ શીખવાડે છે. ઇમામનો સાથી આપણે દુઆ કરે છે જાતે આશુરામાં, અહીંયા જ આનંદી માકુમ ફી દુનિયા વલા આખરા, અલ્લાહ મને મારા મૌલાના સાથે દુનિયા અને આખરતમાં રાખ, દુનિયામાં પણ રહું અને આખરતમાં પણ રહું. વાકેન ખુશનસીબ છીએ આપણે કે આપણને આ મોકો નસીબ મળેલો છે કે જેટલું બની શકે અઝાદારી ઇમામે હુસૈન કરીએ છીએ. મૌલા હુસૈનના નામ ઉપર આપણે આપણો ટાઈમ, તન, મન, ધન આપણે ખર્ચ કરીએ છીએ. હકીકતમાં આ જ વસ્તુ ત્યાં કામ આવવાની છે. હા અઝાદારો, ઇમામે હુસૈન અલૈહિસલામ અને તેમના અસહાબ જ્યારે શહીદ થઈ ગયા, 11મી મોહર્રમ આવી અને 11મી મોહર્રમના બીબીઓને જ્યારે કેદ કરીને લઈ જવામાં આવ્યા, કેવી કેવી મુસીબતો એ બીબીઓના ઉપર પડેલી છે. જો ગઈકાલે એક રિવાયત આપણે ખિદમતમાં પેશ કરી, અરે કરબલા પછી બે દિવસ યા ત્રણ દિવસ યા પાંચ દિવસ પછી, અરે અમુક જે આજુબાજુ રહેવા વાળા બની અસદના કાફલા વાળા હતા, એક વખત એ લોકો મર્દો તૈયાર થાય છે, હાથમાં બેલચા લઈને આવવાની કોશિશ કરે છે, જેવા ઘરમાંથી નીકળવાની કોશિશ કરે છે, એમની ઔરતોએ કહ્યું ક્યાં જઈ રહ્યા છો? કહ્યું કે અમે જઈ રહ્યા છીએ, મૌલા હુસૈને વસિયત કરી હતી અમારા જનાઝા પડેલા હશે, અરે તમે આવીને અરે અમારા ઉપર પાણી ના, અમારા ઉપર માટી નાખી દેજો, જેથી કરીને કે અમને આ કફન તો નસીબ ન થયું પણ દફન તો થઈ શકીએ. હા અઝાદારો, જ્યારે આ મર્દો નીકળવા લાગ્યા, ઔરતોએ જ્યારે આ સાંભળ્યું, ઔરતો કહે છે અરે મૌલા હુસૈન તો અમને પણ નસીહત કરી હતી કે અગર તો તમારા મર્દો કામ ન કરે, તમે આવજો અને તમે આ રીતે અમને દફન કરી નાખજો, તમારી ઓઢણીઓને અમારા પર નાખી દેજો, જેથી કરીને કે અમારા જવ અમારા જે જનાઝા છુપાઈ જાય. હા અઝાદારો, અગર એ પણ વસ્તુ જ્યારે બચ્ચાઓ સાંભળ્યું, અમારા મા બાપ જઈ રહ્યા છે, નાના નાના બચ્ચા કહ્યું અરે મૌલા અમને પણ વસિયત કરી હતી, અમે પણ જઈ રહ્યા છીએ. અઝાદારો, બની અસદના કાફલા વાળા ત્યાંથી રવાના થયા, અરે કુટુંબ રવાના થયું. અઝાદારો જ્યારે પહોંચે છે, અરે એ પણ જોયું, અરે અહીંયા તો લાશા ને લાશા છે, અરે ઓળખવું ઘણી મુશ્કેલ છે, કોને ઓળખવામાં આવે, આ કોનો લાશ છે, આ કોની મૈયત છે, આ કોનો જનાઝો છે? એક સરદાર હેરાન ને પરેશાન લોકોને કહે છે આપણે શું કરીએ. એક લાંબો મોટો ખાડો ખોદવામાં આવે છે જેને આપણે ગંજે શહીદા કહીએ છીએ. અઝાદારો, ઇમામ હુસૈન અલી સલામ ના ઝરીના બાજુમાં ગંજે શહીદા છે અને જે ઝિયારતમાં ગયા છે લોકો જાણે છે, નથી ગયા, અલ્લાહ તમામને નસીબ ફરમાવે. અઝાદારો, એક વખત એક ખાડો ખોદવામાં આવે છે, એવામાં શું જોયું, કોઈ દૂરથી ઊંટ સવાર આવી રહ્યો છે. અરે ઊંટ સવાર જ્યારે આવ્યો, અરે જે ઊંટ બેસે છે હાથમાં હથકડી હતી, હથકડી ખુલી ગઈ, પગમાં બેડી હતી, બેડી ખુલી ગઈ, અરે ગયા તો ખારદાર હતો, એમ એમ રહે છે. એ જ્યારે શાંતિ રહ્યા થયા, અરે ત્યારે એમાં નગરમાંથી
કરી નીકળે છે. હઝરત મલલ્લા હાજરો અને જ્યારે ઇમામ સૈયદ સજ્જાદ ત્યાં આવ્યા, એક વખત કહે છે અરે તમે શું કરી રહ્યા છો? કહ્યું કે અમને આ દફનાવા છે. કહ્યું કે આ લાશો અબુલેબ નો લાશો છે, આ લાશો આ જાબિર નો લાશો છે, આ લાશો આ જવાબે હબીબ ને અલગ અલગ લાશાઓને કરવા લાગ્યા. એક એક લાશાને ગંજે શહીદાનાને દફન કરવા લાગ્યા. અઝાદારો એક વખત એક લાશો દેખાડો, અરે કહ્યું કે આ તો મારો ભાઈ અરે કાસિમ નો લાશો છે, અરે જેના જેના ટુકડે ટુકડા થઈ ગયા છે. એક વખત મોલા સજ્જાદ કહે છે અરે આ લાશો તો મારા ભાઈ અલી અકબર નો લાશો છે, અરે એના છાતીના અંદર હજુ પણ નિશાન મરચીનું મોજું છે, મરચીનું નિશાન મોજુદ છે. હઝરત મલલ્લા એક વખત લાશો જોયો, અરે તડપી ગયા, હાય મારા બાબા બેહોશ થઈ ગયા મોલા સજ્જા. અરે જયારે હોશમાં આવ્યા, અરે જે સરદાર હતો કહેવા લાગ્યો અરે તમે છો કોણ, તમે કોણ છો? ક્યારે કહો છો મારો બા કાસિમ, ક્યારે કહો છો મારો બા અલી અકબર, અરે કહો છો હાય મારા બાબા, અરે તમે કોણ છો? અરે તું ના ઓળખ્યો, અરે કા સાલા રે કાફલા, અરે હું સજ્જા આ મારા બાબા હશે એમના શરીરના ઉપર અરે ઘોડા દોડાવવામાં આવ્યા હતા, એમની ટાપોની નિશાન એમના ઉપર છે. હા જાદારો એક એક કરીને લાશા દફન કરવામાં આવ્યા. એક વખત એ ઔરતો મર્દો અને બચ્ચાઓ કહી રહ્યા હતા કઈ મૌલા હવે તમે અહીંયા આવ્યા છો તો ચાલો અમારા ઘરે ચાલો, અમારા ત્યાં મહેમાની ના ચાલો. ઇમામે કહ્યું કે નહીં, હજુ એક જનાઝો બાકી છે. કઈ મૌલા ચારો તરફ નજર દોડાવી, કહ્યું કે મૌલા અરે ક્યાં છે, કોઈ દેખાતું નથી, અરે અહીંયા તો બધા દફન થઈ ગયા. કહ્યું કે એક લાશો મોજુદ છે. ક્યાં છે? અરે મહેલ ના કિનારે એક લાશો, મહેલના કિનારે એક લાશો છે. ચાલો મારા સાથે ત્યાં કબરે ગોઝવામાં આવી અને ત્યાં આગળ દફન કરવામાં આવે છે. જ્યારે ખાડો ખોદાયો અને મોલા બાદ સુરાવવામાં આવ્યા, અઝાદારો એક સૈયદ સજ્જાદ કહે છે અહીં બની અસદના લોકો એક મારા પર અહેસાન કરો, અહીંયાથી દૂર ચાલ્યા જાઓ, અહીં ઔરતો દૂર ચાલ્યા જાઓ, બચ્ચાઓ દૂર ચાલ્યા જાઓ, મને મારા ચાચા બી કઈક વાતો કરવી છે. અઝાદારો અને ઘણી ઘણો ટાઈમ થઈ ગયો, ઘણો સમય થઈ ગયો. ઇમામને વખત રોવાની આવાજ આવી રહી હતી. સરદારે કાફલા એક વખત જાય છે અને જોવું છું સૈયદ સજ્જાદ દુનિયામાંથી ચાલ્યા નથી ગયા ને, અને આ ગામના લીધે નિઢાલ નથી થઈ ગયા ને. અને જયારે બાજુમાં જઈને જોયું, શું જોવે છે? મોલા અબ્બાસ ની છાતી ઉપર પોતાનું મોઢું રાખ્યું. અરે ચાચા અબ્બા એક રસ્તો કહેવા માંગુ છું, અરે ગૌરત નંદ ચાચા તમે અહીંયા સુઈ રહ્યા છો, અરે તમારી બહેન ઝૈનબ ઉમ્મે કુલસુમ અરે બાજારમાં ખુલે સર ફેરવવામાં. ألا لعنة الله على القوم الظالمين سيعلم الذين ظلموا أي منقلب ينقلبون. إلهي بحق زهراء وأبيها وبعلها وبني عمر الله محمد يا آل محمد صدقاما أمر مختصر مجلس قبول فرما. أي مرا الله تر رحمة ونعمة وبركة حاضرين مجلسنا پر نازل فرما. أي خدا أي خدا أي خدا جو بیمار چھے بیمار کربلا نا صدقاما تمام شفاء کامل و عاجل نصیب فرما. أي مرا معبود محمد يا آل محمد صدقاما. أي مرا الله مرا تمام مؤمنين مؤمنات جاجا
દુનિયા પણ રહી રહ્યા છે એમના પર તારી રહેમતો બરકતો નાઝિલ ફરમા અરે ખુદા અમારા મરહુમીને જન્નતમાં બુલંદ રજા અતા ફરમા અરે ખુદા અમારા ઈમાનને છેલ્લા શ્વાસ સુધી સહી સલામત ફરમા અરે મારા અલ્લાહ ઇમામ હુસૈન અલૈહિસ્સલામની શફાઅત નસીબ ફરમા અરે ખુદા અરે ખુદા અમારા આમાલથી અમારા વતના ઈમામને ખુશનુદ ફરમા અરે ખુદા દુનિયા ને આખરત તમામ પરેશાની બલા મુસીબતોને દૂર ફરમા અરે મારા મહબૂબ મોહમ્મદ અને આલે મોહમ્મદ ના સદકામાં તારી ખાસ ખાસ બારાને રહેમત તમામ મોમિન મોમિનત જા રહી રહ્યા છે જ્યાં જરૂરત છે પાણીની મારા અલ્લાહ તમામ ના ઉપર નાઝિલ ફરમા અરે ખુદા દુનિયા ને આખરતમાં કામયાબી અતા ફરમા વક્તના ઇમામ ઇમામ ઝમાના અલૈહિ સલામ ના ઝહુરમાં તાજીલ ફરમા તેમના અનસારમાં شمار فرما ربنا تقبل منا انك انت السميع العليم ما قلنا